हरिओम विद्यार्थी मित्रों, धोरण आठ की अंदर हमें अपने सत्तम प्रकरण जुए जेनु नाम से संस्कार की श्रीमंताई। श्रीमंता एटले अमीराई, संस्कारों की अमीराई, जेनु लेखिका से कुंदनिका कापड़िया। जन्म ईस्वी सन 1927। कुंदनिका कापड़िया जन्म लींबड़ी मुकामे थयो छे। तेओ वार्ताकार तेमज नवलकथाकार तरीके जाणीता छे। प्रेमना आंसू, कागळनी होळी वगैरे तेमना जाणीता वार्ता संग्रह छे। सात पगला आकाशमां एमनी बहु चर्चाली नवलकथा छे। परम समीपे विशिष्ट रीते तैयार करेली प्रार्थना संग्रह छे। એમણે સાહિત્યની સાથે સાથે સમાજ સેવા અંગીકાર કરી છે। હાલ જો વલસાડ નજીક આવેલા નાંદી ગ્રામમાં સ્થાયી થઈ સાહિત્ય સર્જન કરી રહ્યા છે। વલસાડ નજીક નાંદી ગ્રામ સ્થાયી થયા છે, સાહિત્ય સર્જન કરી રહ્યા છે। ટૂંકમાં સાર, માનવ જીવનની કટમાર એવી છે કે એમાં સુખ પછી દુઃખ, ચડતી પછી પડતી કુદરતના ક્રમ પ્રમાણે અવશ્ય આવતા હોય છે। આવે સમય જરા પણ વિચલિત થયા વગર સ્વચ્છતા જાળવી રાખી આવી પડેલી પરિસ્થિતિનો ખરા દિલથી સ્વીકાર કરવો એ જ સાચા સંસ્કાર છે। વિચલિત પરિસ્થિતિમાં સ્વચ્છતા રાખવી એ જ સાચો સંસ્કાર છે। એમાં સંસ્કારની સીમંતા રહેલી છે। એક સમય હતો જ્યારે શેઠ જગમોહનદાસ અને તેમનું કુટુંબ શ્રીમંતાઈમાં ઝૂલતું હતું। અચાનક ભાગ્યની દશા પલટાઈ, કારમી ગરીબી તેમના કુટુંબ પર ઉતરી આવી। ત્યારે પણ કુટુંબનો એક એક સભ્ય, અબાલ વૃદ્ધ સૌ કોઈ સ્થિતિનો વાંક કાઢવાને બદલે, નિરાશ થવાને બદલે પોતાને ભાગ્યાવત કર્તવ્ય બજાવવાનું અને એકમેકની મદદ થવાનું ચાલુ રાખે છે। અમીર હતા, ગરીબ થઈ ગયા। ગરીબ થયા હોવા છતાં એ ગરીબીમાં તેઓ કેવી રીતે ટકી રહેશે? ગરીબીમાં નિરાશ થયા વગર, વિચલિત થયા વગર, ભાઈ પૂજાનો વાંક કાઢ્યા વગર કેવા ટકી રહે છે એ આ પાઠની અંદર બતાવવામાં આવ્યું છે। જોઈએ પાઠ। જગમોહનદાસ એટલા શ્રીમંત હતા કે એમના વર્તુળોમાં તે રાજા નામથી સંબોધા હતા, રાજા નામથી। લક્ષ્મીદેવીએ બે હાથે એમની આરતી ઉતારી છે। 7 લાખ રૂપિયાને ખર્ચે દરિયા કિનારે બંધાયેલો તેમનો આસમાની આનંદ મહેલ, 7 લાખ 60 લાખ મહેલ રાત્રે દીવાના ઝરનાળથી અલકાપુરીની યાદ આપી જતું, અલકાપુરીની યાદ આવે। તેમને ઘેર 6 મોટરગાડીઓ હતી અને નોકર ચોકરનો તો પાર નહીં, એટલા અમીર હતા। જગમોહનદાસના કુટુંબના 8 સભ્યો હતા, તેમના પત્ની પાર્વતીબેન, વૃદ્ધ પિતા દયારજીભાઈ, 26 વર્ષનો પુત્ર સુમોહન, પુત્રવધુ પલ્લા, તેમના 2 બાળકો મિલન અને મૃણાલ, 16 વર્ષની પુત્રી પીતિ અને જગમોહનદાસ પોતે, આ એમનો પરિવાર હતો। 1, 2, 3, 4, 5, 6, 7 ને 8
चार पांच छ सात ने आठ आटला बदा वैभवी स्थान में जयरे दरेक जन पोता इच्छा प्रमाण करतु हो कुटुंब घर्षण के एवं प्रसंग उभो सानो थाय बधा लोग खूब सुखी था जिंदगी सामने फरियाद करने एमनी पासे कोई कारण नहोतु पण विधाता खेल में अजब वणाको रहा हो जगमोहन दास चट्टा नो वेपार करता शू करता चट्टा नो वेपार करता वेपार में एमने एक भयंकर फटको पड़ो और विपत्ति जयरे आए तेरे एकली नहीं आती एना लाव लश्कर ने लावे विपत्ति पर विपत्ति आए लाव लश्कर एक कहेवत अनुसार फटकारी पास एक पशी एक आघातों पराजय नुकसानी परंपराओ चाली थोड़ा वर्षों में जगमोहन दास बधुज खोई बैठा ये न मानी सकाय बात थी आटली बड़ी संपत्ति आटलो वैभव ने आ मान स्थान बधुज पानीना हीलानी माफक आंख उगाड़ता ने गाड़ता वही गई नुकसान एवं मोटू हतु के सेठ ने पोतानो बंगलो सुद्धा वेची नाखो पड़ो मोटर गाड़ी ने घर की बीजी कीमती वस्तुओं तो ये पहला ज वेची नाखी ली खूब नुकसान है चट्टा ने अंदर अतिशयोक्ति वगर खरेखर सोना ना पाना में जिमना बाळको झूल्या हता ए जगमोहन दास पचास रुपया भाड़ू आपी एक नानकड़ा मकान में रहवा चाले गया पचास रुपया भाड़ा मकान श्रीमंताई मानस ना स्वभाव ने एक प्रकार की अक्कड़ता की सजावी राखी वैभव नु ऊंचू आसन एना स्वभाव ने अमेरी बेपरवाही नो आंचरो पहरावे પણ માણસની સામે જ્યારે આફતો આવી પડે છે પાય પાયના હિસાબ પર એને દિવસો ખેંચવાના હોય છે ત્યારે એના સ્વભાવમાં સંતુલનને ઓદાર્ય કેટલા રહે છે એ એક નિરીક્ષણ કરવા જેવું છે સંતુલન સંતુલપણ ઓદાર્ય ઉદારતા જગમોહન દાસ सेठ नाना बनी गया पसी गर्मोथी बधा नौकरों ने रजा आपवामां आवी हती केवल एक गाटी घरनुं काम करतो रसोईनुं काम स्त्री वर्गीय उपाड़ी लीधुं चरकती नवी मोटरोमां फरता सेठियाओने बदले हवे एमने घेर नाना सामान्य माणसनी अवर जवर वधी हती जगमोहन दास की पुत्री प्रीति मारी मित्र थी लेखिका ने मित्र हूँ ये लोगों ने घना समय थी ओरखती पण ए मारू एमने त्या जवावानु ओसो पण मारू एमने त्या जवावानु ओसो रहतो पण एमनी बदलानी स्थिति पसी हूँ एमने त्या अवारनवार जती अने प्रीति अने एनी बाने काम में मदद थती अने प्रीति एने अने एनी बाने काम में मदद करती लेखिका ए लोगों ने एक ए लोगों ए कदी काम नहोतुं कर्युं एटले अगवाड़ो तो पारावार उभी थती पारावार पुष्कर उभी थती पण तेओ एने निभावी लेता सहन करता निभावी लेता एक दिवस बपोरे हूँ एमने त्यां गई ત્યારે બહારના વરંડામાં દયાળજીભાઈ બેઠા બેઠા ચશ્મા ચડાવીને સાંપુ વાંચતા હતા પાસે જઈને મેં કહ્યું નમસ્કાર દાદા કેમ છો તબિયત તો સારી છે ને સાંપુ ખસેડી ચશ્મા ઠીક કરી મારી સામે જોઈ દાદા મીઠું હસ્યા ઘણા દિવસે આવી બેટા
प्रीति कहती हती तू बाहर गाम गई छो, तबियत तो सारी से ने? हूँ तो दादा वरी कई दिवस मजा में नहीं होती, पर तमे केम छो ये तो कहो। दादाए खरवो निश्वास मूकीने कह्यु, खरवो निश्वास निश्वासो नाखीने, मारे शू दुख से दीकरी? त्यारे बैठो बैठो खातो हतो, त्यारे बैठो बैठो खातो हतो ने आजे बैठो बैठो रोटला खाऊश, मने कसी बात की तकलीफ नथी। हजो आजे पण सवारे हूँ पथारी मांथी उठू के मसालो नाखीनी चानो सरस कप हाजर थई जायशे। वो मने पूछीने रसोई बनाए छे ने मारी तबियत माटे जुदू पण आदेश, बपोरे सापा वाँचू छू ने सांजे फरवा जाऊ छू, मोटर नहीं एटले हवे चालवानी कसरत मरे छे ते उल्टू सारू रहे छे। तो दादा तमे निश्वास केम मूक्यो? एम से दीकरी ज्यां सुधी साहेबी हती सुख साहेबी धन संपत्ति त्यां सुधी बैठो बैठो खातो हतो ते कशु खराब नहोतुं लागतुं, पण आजे जेने कदी कशु काम नहोतुं कर्युं एवां पार्वती प्रीति उत्पला जोश भेर काम करवा लागी गया छे, त्यारे मुड्डो कशु कर्या वगर खावशुं ते मने खूंचे छे। पण हवे पण हूँ हवे शुं करी शकुं? मारी जुवानी में तो मैं पण घणुं काम कर्युं छे, पण अत्यारे जे अवस्थाए मने कोण काम आपे? काम करवाय बोलो सस्ता निसासु, बस आज वातनुं दुख रह्या करे छे। दादा फरी एमनुं मीठू पण विलायेलुं हास्य हस्या, निसासु नाखीने आटलू कहेवा लाग्या, कई नहीं दादा तमारी अवस्था पण क्या छे काम करवा जेवी? मैं आश्वासन आपवानो प्रयास कर्यो ने अंदर गई ते सुमोहन बहार जतो वच्चे ज मरी गयो, एमनो दीकरो जगमोहन दास नो। ओहो दर्शनाबेन घणे दिवसे काई? हाँ जरा बहार गाम गई थी, केम से कामकाज? नवी नौकरी मां आनंद छे ने? नवी नौकरी मां आनंद छे ने? आनंद तो छे दर्शनाबेन, छेक अमेरिका जईने भणी आवीशुं, ए नकामू तो न जाय ने, पण एक वात छे एना मोह पर विस्तारनी रेखाओ दोराय, एक वातनुं मने दुःख थाय छे, आ प्रीति पर मारी बहु ज आशा छे, विस्तारनी रेखाओ दुःखनी कई एनी बहेन प्रत्ये, एक वातनुं मने खूब दुःख थाय छे, आ प्रीति पर मारी बहु ज आशा हती, એને ડૉક્ટરે એને ડૉક્ટર બનાવી અમેરિકા ભણવા મોકલી હતી, અમેરિકા ભણવા મોકલી હતી, તમે તો જાણો છો એ ભણવામાં કેટલી હોશિયાર છે, મારા કરતાં ક્યાંક વધારે। મને એમ હતું કે મારી નાનકડી વાલી બહેનને ઊંચામાં ઊંચી શક્ય હશે તે કેળવણી આપીશ, પણ હવે એ સ્થિતિ રહી નથી। મને થાય છે હું એનાથી મોટો એટલે મને એ સગવડ મળી ગઈ, હવે સ્થિતિ બદલાઈ, એમાં સહન તો એણે જ કરવાનું ને? સહન તો સામાન્ય જે મોટા કરે એ મારાથી નાની, તો પણ એનો અવાજ ભીનો થઈ ગયો, કોનો આનો? ભીનો થઈ ગયો, એના હૃદયમાં રહેલી આ પ્રેમ સબર વાણી જોઈને મારા દિલમાં પણ કરુણા ઉભરાઈ આવી। હું બોલી, કાંઈ નહીં સુમોહનભાઈ, સુમોહન એનું નામ હતું, સુમોહનભાઈ સંયોગોથી પરાજિત ન થાય
અને મુશ્કેલીઓ સામે ઝૂકી જવાને બદલે લડત આપે એનું નામ જીવન. પરાજિત સંયોગોથી એનું નામ જીવન. તમે આ પુરુષાર્થી છો અને પ્રીતિને શાની ચિંતા? ચૂકી ન જવાને બદલે લડત આપવાનું નામ જીવન. રસોડામાં ભાભી ચોખા મેળતા હતા. હવે લેખિકા ભાભી પાસે જાય છે. મેં કહ્યું, સાચું કહેજો ભાભી, સુખીશો કે કંઈ કશુંક દુઃખ થાય છે? તપસ્વીની ઉમા જેવું સુભગ સ્મિત કરી ઉત્પલા ભાભી બોલ્યા, અરે બહેન, તમે પણ શું એમ માનો છો કે બંગલો ને મોટર ગાડી જ માણસને સુખ આપે છે? અરે આ કામ કરવામાં જેટલી મજા પડે છે, સાંજના એ નોકરી પરથી થાકીને આવે, અમે જમી લઈએ, પછી રાતે બે ઘડી વાતો કરતા જે શીરો આનંદ મળે છે, એ પહેલાં પાર્ટી ને ક્લબમાં ને બીજા લસોમાં ક્યારે નહોતું મળતું. પણ એક રંજ તો મનમાં રહે છે, રંજ દુઃખ. આજ સુધી ઘરકામ કર્યું નથી એટલે બરોબર ફાવટ આવી નથી. કામ કરતાં પુષ્કળ વાર લાગે છે, થાય છે પહેલેથી થોડું કર્યું હોત તો આજે આટલો વખત એની પાછળ ન જાત, અને આજે મને વખત મળત તો હું પણ થોડું ઘણું કમાઈ એમના બોજને હલકું કરી શકત ને. બસ આટલો સુખ મનમાં થયા કરે છે, સુખ દુઃખ. પણ મને લાગે છે કે થોડા સમયમાં મને આ કામની ફાવટ આવી જશે, ઉત્પલાભ આવી જશે, પછી હું કોઈ સારામાં કે એમ કામ કરવા જઈ શકીશ. પાર્વતીબેન મારા ફેરવીને હમણાં જ ઊભા થયા હતા. પાર્વતીબેન ઉત્પલાની સાસુ, જગમોહનની પત્ની, મને જોતા બોલ્યા, આવ દર્શના, તું આવે છે તો ગમે છે, હું તો હવે એકલી પડી ગઈ છું. પ્રીતિ કોલેજમાં જાય છે ને ઉત્પલા તો ઘરકામમાં મને અડવા સુધા જતી નથી. મિલન મુરણને તૈયાર કરું તો પણ કહે, ના બા, અમે બધું કરીશું, તમે રહેવા દો, પછી આખો દિવસ કરવું શું? એ હસી, કેવા નસીબદાર સાસુ છો તમે, આવી વો કાંઈ સહેલાથી નથી મળતી. એ મારી નજીક આવી ધીમે સ્વરે બોલ્યા, તે તું શું માને છે? એ મારું નસીબ છે? એ તો છે દાદાજીના પુણ્યનું બર. મને ખબર છે ને, દાદાજીના દિલમાં ભગવાન બેઠા છે. જિંદગી આખીમાં કદી ખોટું કામ એમણે કર્યું નથી, ખોટું વચન બોલ્યા નથી, કોઈનો તિરસ્કાર કર્યો નથી. ભગવાને સંપત્તિ લઈને તો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. પણ શું કેટલો થાય છે કે બધાએ આ મુશ્કેલી નિવારવા કંઈક ને કંઈક કામ ઉપાડી લીધું ને હું એકલી રહી ગઈ. મને થયું કપડાં સીવતા શીખું તો સંચો ઘેર વસાવી શકાય, પણ ડૉક્ટરે કહ્યું હતું આંખે જાજક ચાખંપ આવે છે, એટલે આંખનું કોઈ કામ હમણાં કરજોમાં ચાખંપ ભલે દેખાતું નથી. દવા થઈ જાય પછી ચશ્મા લેવા પડશે. ટાંકણે વિઘ્ન ઊભું થયું ને, બસ આટલું ના હોત તો કશી ખોટ નહોતી. બહાર જે પ્રીતિ, એનો હાથ પકડી હું બોલી, પ્રીતિ તું તો ખૂબ જ ભાગ્યવાન છે, જે ઘરના લોકોમાં આટલી કર્તવ્ય ભાવના, પોતાને ઘસી નાખવાની આટલી ઝંખના હોય, એમના પ્રેમની સુવાસ તો સાચે જ તને ઈચ્છા કરવા જેવી ભાગ્યશાળી બનાવી દેશે. મારી સામે આનંદથી જોઈ પ્રીતિ બોલી, કર્તવ્ય ભાવના, હું તો એને શ્રીમંતાએ કહું છું. પેલી શ્રીમંતાએ
तो वस्तु नो आडंबर हतो बहाने चीज थी साचे से मानता है तो सोना दिल में वसी से संस्कार नी सीमंता है एम न हो तो आर्थिक दृष्टि आटला मोटा पतन पसी अमे सीते मारा घरनी एज सम्मानितता एज आनंद एज अखंडितता जारी सक्या हो कहे तो हस्त में प्रीति नो हाथ दबा घणा मोटा धनी स्वामीनी बनीशो प्रीति द्वार ने दीवार खूब सरस पार है शब्द समझूती अस्तुतो पांच समझूती आपने जो ही हम एक बार जो ले जो